أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم اللهم أعني فيه على صيامه وقيامه وجنبني فيه من هفواته وآثامه وارزقني فيه ذكرك بدوامه بتوفيقك يا هادي المضلين. اے مارا معبود, આજના દિવસે રોઝા રાખવામાં અને તારી ઇબાદત કરવામાં મારી મદદ કર. તેમાં મને નકામી વાતો અને ગુનાહોથી બચાવી લે. અહીં મારા અલ્લાહ, તારા ઝિક્રમાં હંમેશા મને મશગૂલ રહેવાની તૌફીક અતા કર. અહી ગુમરાહોને હિદાયત કરનાર. માહે રમઝાનની સાતમી દુઆના અંદર અમુક પૈગામ અને આપણે અલ્લાહની બારગાહમાં દુઆ માંગીએ છીએ. એ છે, મારા પરવરદિગાર, માહે રમઝાનમાં મને રોઝા રાખવામાં, રાત્રે ઉભા રહીને તારી ઇબાદતો કરવામાં તું મારી મદદ કર. ખરેખર અલ્લાહ સુબહાનહુ તઆલાની અગર જો મદદ ન હોય તો માણસ એક દુઆ પણ નથી પડી શકતો, એક નાની એવી નેકી પણ નથી કરી શકતો. અને જો અલ્લાહ સુબહાનહુ તઆલા તરફથી આપણા ઉપર મદદ આવી જાય તો પછી ન ભૂખનો અહેસાસ થાય છે, ન પ્યાસનો અહેસાસ થાય છે, અને ઇન્સાન ઇબાદતોના અંદર એવો મશગુલ રહે છે કે એને એમાં કંટાળો પણ નથી આવતો. આ એ દુઆ છે કે ફક્ત માહે રમઝાન જ નહીં, બલકે આપણા માટે જરૂરી છે કે હંમેશા દુઆ કરતા રહીએ કે અલ્લાહની મદદ આપણને મળતી રહે અને અલ્લાહ સુબહાનહુ તઆલાની વધારેમાં વધારે આપણે ઇબાદત કરતા રહીએ. જો અલ્લાહ સુબહાનહુ તઆલાની મદદ હોય છે તો કેવી કેવી રીતે લોકો ઇબાદત કરે છે આપણે અજબ થઈ જશું. જનાબે ઓવૈસે કરની કેવી ઇબાદત કરતા હતા, આખી આખી રાત ઇબાદત કરતા હતા. અને ઇબાદત એમ નહીં કે ફક્ત નમાઝ પઢી લીધી, કે આજની રાત કયામની રાત છે, આખી રાત ઊભા ઊભા ઇબાદત, આજની રાત રૂકુની, આખી રાત રૂકુના અંદર પસાર, આખી રાત સજદાના અંદર પસાર, કેવી ઇબાદત હશે. અલ્લાહ અકબર. આ એ લોકોને મળી શકે છે જેમને અલ્લાહ સુબહાનહુ તઆલાની મદદ મળી હોય, અલ્લાહ તરફથી તૌફીક મળી જાય. માહે રમઝાન ખરેખર, દોસ્તોને અઝીઝો, એવું ન થાય કે આ મહિનો ચાલ્યો જાય અને આપણે આ ઇબાદતો ન કરી શકીએ. આ મહિનો ખત્મ થઈ જાય, જેમ પહેલા હતા એ જ પ્રમાણે આપણે રહી જઈએ. આના અંદર આપણે અલ્લાહના નજદીક થવાનું છે, મદદ હાસિલ કરવાની છે. એક બહુ મોટા ખતીબ મરહૂમ ઇશરાકી પોતે કહે છે કે મારા પિતાએ મને આ બયાન કર્યું કે એમને માહે રમઝાનમાં મૌલાએ કાયનાત અમીરુલ મુઅમિનીન અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલામની ઝિયારત કરવાનો શરફ હાસિલ થયો. હરામ ઇમામ અલી અલૈહિસ્સલામમાં રાતના ઇબાદતોમાં ગુઝાર કરતા હતા, પસાર કરતા હતા. એક વખત જોયું કે સવારે નમાઝે શબમાં ઘણા લોકો નમાઝ શબ અદા કરે છે અને સાથે સાથે જે કુનૂત હોય છે, છેલ્લું જેને નમાઝે વિતરમાં કુનૂત કહેવામાં આવે છે, એ કુનૂતમાં લોકો દુઆએ અબુ હમઝે સિમાલી પડી રહ્યા છે.
એ પણ મોઢે જબાની દુઆએ અબુ હમઝે સેમાલી જે લોકો નથી જાણતા એ લોકો માટે આપણે ફક્ત આમથી આમ પેજ ખાલી આમથી આમ કરી થાકી જઈએ એટલા પેજ છે. આર કોઈ જલ્દી જલ્દી પડવાવાળો હોય તો તકરીબન કાંઈ ને કાંઈ ને તો એક કલાકથી સવા કલાક પડવામાં લાગે. આ લોકો નમાઝે શબના કુનૂતના અંદર મોઢે પડી રહ્યા છે. કે જ્યારે હું ગણતરી કરી તો આવા એક બે માણસો નહીં 70 લોકો હતા. તો આનાથી આપણને ખબર પડે છે કે જે લોકો અલ્લાહ સુબહાન તાલાની ઈબાદત કરે છે, જેમને અલ્લાહની મદદ હાસિલ હોય, એ લોકો જ આ કામ કરી શકે છે. માહે રમઝાન એ મુબારક મહિનો કે જેનાથી અમુક લોકો ફાયદો ઉઠાવે છે ને અમુક લોકો ફક્ત શું જમવાનું, શું ખાવાનું, શું પીવાનું, કેમ ઇફતાર થશે, કેવી રીતે ખાશું, એના અંદર પડ્યા રહે છે. એ પણ એક સવાબનું કામ છે. પરંતુ આ મહત્વની વસ્તુ જે આમાંથી હાસિલ કરવાની છે, આ વસ્તુ કે અલ્લાહ સુબહાનહુ તઆલા ઈબાદત કરવાના અંદર મદદ કરે અને આપણે ઈબાદતો કરતા રહીએ. બીજી દુઆ આજની તારીખમાં જે માંગવામાં આવે છે કે એ મારા અલ્લાહ, માહે રમઝાનમાં મને ગુનાહો કરવાથી બચાવ, એટલે એવી શક્તિ આપ કે હું ગુનાહ ન કરું, તેનાથી દૂર ભાગવું, બલકે મને ગુનાહોથી નફરત થવા લાગે, મારું શરીર એક એક હિસ્સો ગુનાહોથી દૂર થઈ જાય અને હું ફક્ત ભૂખનું રોજું નહીં બલકે મારા શરીરના એક એક અવયવનું એક એક ભાગનું રોજું રાખી શકું. ઇન્સાન માહે રમઝાનમાં ગુનાહોથી બચવું એ બહુ જ વધારે અહેમિયત રાખે છે. બલકે સૌથી મોટી નેકી ગણવામાં આવે તો એ છે કે પોતાના નફ્સ પર કંટ્રોલ અને ગુનાહોથી પોતાને બચાવવું. છઠ્ઠા ઇમામ જાફર સાદિક અલૈહિ સલાતુ વસલામે ફરમાવ્યું કે રોઝું હોય તો સાંભળવાનું પણ રોઝું હોવું જોઈએ, જોવાનું પણ, વાળનું પણ અને ચામડીનું પણ રોઝું હોવું જોઈએ. એટલે કે દરેક વસ્તુ અલ્લાહની નાફરમાનીથી બચવી જોઈએ. ફક્ત મોઢાનું ન હોય બલકે હર એક હિસ્સાનું પણ રોઝું હોવું જોઈએ. ત્રીજી દુઆના અંદર બયાન કરવામાં આવે છે કે અહીં મારા અલ્લાહ, આ મહિનામાં હંમેશા હું તારી યાદમાં રહું એવી તૌફીક અતા કર, એવું મને આપ કે હું તારા સિવાય બીજું કંઈ વિચારું જ નહીં, સવાર, બપોર, સાંજ ફક્ત તારો જ ખ્યાલ હોય, તારો ઝિક્ર હોય, તારી ઇબાદત હોય, તારી ઇતાઅત હોય, તારા અહકામ પર અમલ કરતો હોય, બસ એ જ કરતો રહું. અગર કોઈ માણસ 40 દિવસ સુધી, હદીસના અંદર છે, 40 દિવસ સુધી અગર કોઈ માણસ અલ્લાહના કહેવા મુતાબિક જિંદગી ગુજારે, ફક્ત અને ફક્ત અલ્લાહ, તો અલ્લાહ સુબહાનહુ તઆલા એને એવી કરામતો આપે છે કે એની જબાનથી હિકમતના ચશ્માઓ ફૂટે છે. એવી મહાન જબાન બની જાય છે કે એના અંદરથી સારી સારી વસ્તુઓ બહાર નીકળે છે. ખરેખર અલ્લાહની તરફથી અગર જો આવી તૌફીક મળી જાય તો ઇન્સાન કેટલો મહાન બની જાય. તો અલ્લાહ પાસે એ જ માંગી છે કે હંમેશા તારી યાદમાં મશગુલ રહે એવી જબાન અતા કર, હંમેશા દિલના સાથે સાથે જબાન ઉપર પણ તારો ઝિક્ર મોજૂદ રહે. રિવાયતોના અંદર છે, તમામ મખલૂકે ખુદા અલ્લાહનો ઝિક્ર કરે છે. તમામ અને તમામ, ઇન્સાન હોય, ફરિશ્તાઓ હોય, જિન્નાતો હોય, જાનવર હોય, બલકે જે ઝર્રાત છે, જે આજુબાજુ ઝાડ પાન, આ બધું કુરાન મજીદમાં યુસબ્બિહુ લિલ્લાહિ મા ફિસ સમાવાતિ મા ફિલ અર્ધ,
આસમાન અને જમીનમાં જે કંઈ છે બધું જ અલ્લાહ સુબહાનહુ તઆલાની તસ્બીહ કરે છે. બધી વસ્તુ અલ્લાહની તસ્બીહ કરે છે, અલ્લાહ સુબહાનહુ તઆલાને યાદ, જાનવર પણ અલ્લાહને યાદ કરે છે. હદીસના અંદર ઇમામ ફરમાવે છે કે જે જાનવર અલ્લાહ સુબહાનહુ તઆલાના યાદથી ગાફિલ બની જાય, ગફલતમાં આવી જાય, અલ્લાહને યાદ ન કર્યું. બંદા તો ઘણી વખત હોય છે સવારની નમાઝ પડી ન પડી, જોહરની પડી ન પડી, આમથી આમ દિવસ નીકળી ગયો ખબર પણ ન પડી. હદીસમાં છે કે જે જાનવર જે પક્ષી અલ્લાહની યાદથી ગાફિલ બની જાય છે તો એ શિકારીની જાળના અંદર ફસાઈ જાય છે, એના પર મુસીબત આવી જાય છે. જાનવર અલ્લાહને યાદ ન કરવાથી મુસીબતના અંદર ફસાઈ શકતું હોય તો હવે આપણે ઇન્સાન વિચાર કરીએ કે કેટલી કેટલી અલ્લાહની નાફરમાની કરીએ છીએ, કેટલી વખત નમાઝો કઝા થઈ જાય છે, કેટલા આપણે ગાફિલ બની ગયા છીએ. તો અલ્લાહ સુબહાનહુ તઆલાનો રહેમો કરમ છે કે મુસીબતો આપણા ઉપર નાઝિલ નથી થતી. તો અલ્લાહની જાતથી જે ગાફિલ બની ગયો તે ઇન્સાન અલ્લાહના અઝાબના અંદર મુબતલા થઈ શકે છે. હવે રસૂલે ખુદા ફરમાવે છે તમે જે સવારના ઉઠાડે છે, કુકડો જે ઉઠાડે છે, મુર્ગ જે તમને ઉઠાડે છે, એને પણ તમે ખરાબ ન બોલો. કેમ? કેમ કે એ તમને સવારના નમાઝ માટે ઉઠાડે છે, ઇબાદત માટે ઉઠાડે છે. તો આપણે જાનવરો ઇન્સાનો બધા એના માટે જરૂરી કરેલું છે કે તે અલ્લાહ સુબહાનહુ તઆલાની તસ્બીહ કરે, એમનો ઝિક્ર કરે અને એની ઇબાદત કરતા રહે. જાનવરોને મોઢા ઉપર મારવાનું મનાઈ કરવામાં આવેલું છે, કેમ કે જાનવરો પણ અલ્લાહનો હમદ કરે છે. આ બધું ત્યારે જ મુમકિન છે, આ બધી વસ્તુ આપણને ત્યારે મળશે કે જ્યારે આપણે અલ્લાહ સુબહાનહુ તઆલા આપણને તૌફીક આપશે તો જ આપણને આ મળી શકે છે. ગુનાહોથી બચી શકશું, મોટા મોટા ગુનાહોથી દૂર રહી શકશું. અય ગુમરાહોને હિદાયત કરનાર અલ્લાહ જ ગુમરાહોને હિદાયત કરે છે. વસલ્લલ્લાહુ અલા મુહમ્મદિન વ આલિહિ તૈયબીન અત-તાહિરીન.